હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલી મેથીનું શાક. ચણાનો લોટ નાખીને એકદમ મસ્ત ગરમા ગરમ રોટલી સાથે ખાવાની મજા પડી જાય એવું. ચલો બનાવીએ. અહીં મેં લીલી મેથી બારીક સમારી લીધી છે અને ધોઈ નાખીશ પાણીમાં. આ મેં લીલું લસણ સમારી લીધું છે વઘારમાં નાખવા માટે. અને એક વાટકી ચણાનો લોટ એટલે કે બેસન લઈ લીધું છે. મેથીના શાકને વઘારીશું આપણે. કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ એકદમ ગરમ થઈ જાય એટલે એમાં હિંગ નાખીશું અને સૌથી પહેલાં જે લીલું લસણ લીધેલું છે એ નાખી દઈશું. અને ત્યારબાદ જે મેથી આપણે સમારી રાખી છે એ. ત્યારબાદ એમાં 1 ગ્લાસ પાણી એડ કરી દઈશું. સાથે મસાલો, મીઠું નાખી દીધું સ્વાદ અનુસાર, મરચું, હળદર અને ધાણા જીરું. હવે આને 10 મિનિટ સુધી આપણે રહેવા દઈશું. એમને ગેસની ફ્લેમ મીડિયમ રાખજો. તમે જોઈ શકો છો અહીંયા પાણી ઓલમોસ્ટ અડધું બળી ગયું છે અને મેથી સરસ બફાઈ ગઈ છે પાણીમાં. 2 ચમચી જેવું તેલ ઉમેરીશું અને હવે ચણાનો લોટ નાખી દઈશું અંદર. થોડો થોડો ચણાનો લોટ નાખતા જાઓ અને ધીમે ધીમે હલાવતા જાઓ. બસ હવે 2 મિનિટ આ રીતે રહેવા દઈશું. રેડી છે મેથીનું શાક.